हेलो फ्रेंड्स, तमे कोई माहिती शोधी रह्या छो? तो मित्रों, गवर्नमेंट विषयनी माहिती तेमज जनरल नॉलेज जे तमारी एग्जाम में काम लागी सके छे अने साथे साथे फेमिली में पण उपयोगी बनी सके छे आ योजनाओ विषे, तो तमे जरूरथी मारो वीडियो जोशो। हेलो फ्रेंड्स, पटेल दीपक चैनल में आपनो हार्दिक स्वागत छे। मित्रों, आज आपणे जोईशुं आ वीडियो में जेमां जनरल नॉलेज नो प्रश्न विशे जानकारी आपणे मेळवीशुं। मित्रों, आ वीडियो में तमारे बे काम थशे। एक तो जनरल नॉलेज पण मळशे अने गुजरात अने भारत सरकारनी विविध योजना विषे पण जानकारी मळशे, एटले के ख्याल आवशे के गुजरात सरकारनी कई योजना छे अने कई कक्षा माटे छे अने एनो उपयोग शुं छे ए पण जाणवा मळशे। साथे साथे तमारुं जनरल नॉलेज पण तैयार थशे, जेथी एग्जाम में कोई प्रश्न पूछाय तो तमे सारी रीते एनो आंसर आपी शको। तो मित्रों, सौ प्रथम कही दूं कि जे मित्रों मारी चेनल ने सब्सक्राइब नहीं करी अजी सुधी, ए लोको सब्सक्राइब कर दे। मित्रों, सब्सक्राइब करवानो फायदो तमने छे कि ज्यारे कोई पण माहिती हूँ अपडेट करीश तो तमारा मोबाइल में नोटिफिकेशन तरीके मैसेज आवशे, तो तमे जोई शको छो सब्सक्राइब बटन, एना पर क्लिक करशो एटले तमे सब्सक्राइब थई जशो मारी चेनल में, जेथी तमे नवी जानकारी तमारा मोबाइल अने ईमेल आईडी पर मेळवी शकशो। तो मित्रों, नवी जानकारी मेळवा मांगता होय तो जरूर थी मारी चेनल ने सब्सक्राइब करशो। तो आज आपणे जोईए जनरल नॉलेज ना केटला प्रश्नो। गुजरात अने भारत सरकार ने विविध योजनाओ, प्रथम जोईए राज्य सरकार ने विद्यादीप योजना नो मुख्य उद्देश्य शुं छे। मित्रों, आपणे जोई लईए छीए आ वीडियो में वादळी कलर में छे ए जवाब छे, सीधो आपणे जवाब ज जोईशुं। राज्य सरकार ने विद्यादीप योजना नो मुख्य उद्देश्य शुं छे? तो प्राथमिक शाला ना बाळकों ने वीमा कवच। बीजो प्रश्न जोईए, राज्य सरकार द्वारा अमल में मुकेल प्राथमिक शालाओना विद्यार्थियोनी वाचन लेखन अने गणननी क्षमताना मूल्यांकन कार्यक्रम एटले गुणोत्सव। गुजरात में विद्यार्थियों अंग्रेजी भाषाना शिक्षण में आगळ वधे ते माटे सरकारे शुरू करेल संस्था स्कोप SCOPE। गुजरात सरकार द्वारा माता यशोदा पुरस्कार कोने आपवामां आवे छे? तो श्रेष्ठ आंगणवाड़ी टेढ़ागढ़ कार्यकर बहनों ने। आंगणवाड़ी कार्यकर टेढ़ागढ़ बहनों ने गुजरात ना भूतपूर्व मुख्यमंत्री श्री नरेंद्र भाई मोदी कोनु बिरुद आप्युं? तो माता यशोदा। राज्य सरकारे निर्मल गुजरात ने योजना क्यारथी अमल में मूकी? तो 2007। कैलाश धाम योजना कई बाबत साथे संकळायेली छे? तो विद्युत अने गैस आधारित स्मशान गृह। शहरी विस्तार 18-35 वर्षना बेरोजगार युवानों ने कौशलवर्धक तालीम पूरी पाड़ी ते वेतन रोजगारी पूरी पाड़वा माटेनो कार्यक्रम एटले शू? तो उम्मीद। राज्य सरकारे मिशन मंगलम योजनानी शुरुआत क्यारे करी? 2012 मां। कई योजना हेठळ शहरी गरीबों ने एक जूथ अने संगठन सखी मंडळो बनावी स्वरोजगारी माटे पगभर करवामां आवे छे? मिशन मंगलम योजना। BRTS नो पूरू नाम शू छे? बस रेपिड ट्रांसपोर्ट सिस्टम। विद्यासाधन योजना अंतर्गत धोरण 8 अभ्यास करती अनुसूचित जनजाति दीकरी ने शू आपवामां आवे छे? तो साइकल। प्रधानमंत्री जनधन योजना नो प्रारंभ क्यारथी थयो? 28 ऑगस्ट 2014। कई योजना हेठळ दीकरीना भविष्यनी बचत माटे कन्याना जन्म समय 2500 विकास पत्रों अने माता पौष्टिक आहार माटे 500 रोकड़ सहाय आपवामां आवे छे? दीकरी रूडी साची मूडी।
गुजरात राज्यना गरीब सरवाणों माटे मुख्यमंत्री श्री आनंदीबेन पटेले मुख्यमंत्री युवा स्वावलंबन योजना जाहरात क्यारे करी हती? 14 सप्टेम्बर 2015। कुंवरबाईनू मामेरू योजना हेठळ अनुसूचित जाति અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની કન્યાઓને કેટલા રૂપિયાની સહાય આપવામાં આવે છે? 10,000। શહેરો જેવી સુવિધા ગામડામાં ઊભી થાય તે માટે કેન્દ્ર દ્વારા કઈ યોજના અમલમાં મૂકવામાં આવી છે? પૂરા મધ્ય ભોજન યોજનાની શરૂઆત ક્યારથી થઈ? 1995। સર્વ શિક્ષા અભિયાનની યોજનાની શરૂઆત ક્યારથી થઈ? 2001। ગુજરાતમાં નર્મદા ડેમ ઉપર સરદાર વલ્લભભાઈની ઊંચી પ્રતિમા સ્થાપવામાં આવનાર છે તેને શું નામ આપવામાં આવ્યું છે? સ્ટેચ્યુ ઓફ યુનિટી। ઇન્દિરા આવાસ યોજનાની શરૂઆત ક્યારથી થઈ હતી? 1985। ગુજરાતની તમામ ગ્રામ પંચાયતને કોમ્પ્યુટર મારફતે ઈ સેવાઓ આપવા માટે જોડતી રાજ્ય સરકારની યોજના એટલે ઈ ગ્રામ વિશ્વગ્રામ। मित्रों आज 22મો नंबर छे एमा ज हूँ काम करूँ छू जेथी तमने चोक्कस माहिती मळती रहेशे। ग्राम्य प्रजानी सुखाकारी माटेनी बाग बगीचानी विकास माटेनी योजना एटले पंचवटी योजना। छेल्ला 3 वर्षमां कोई गुनो न बनेल होय तेवा गामोने सुनाम आपवामां आवे छे। पावन गाम શ્રેષ્ઠ ગામ પંચાયત સ્પર્ધા દ્વારા પ્રોત્સાહક પુરસ્કાર યોજના એટલે સિડમની યોજના। સમરસ ગામ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ રીતે અને સર્વસંમતિથી થાય। જનની સુરક્ષા યોજના શેની સાથે સંકળાયેલ છે? સગર્ભા સ્ત્રીને પ્રસૂતિ સહાય। ચિરંજીવી યોજનાની શરૂઆત ક્યારથી થઈ? 2006। ગુજરાતમાં કયા સ્થળે કાયમી ધોરણે ઇમરજન્સી મેડિકલ સેન્ટર ઊભું કરવામાં આવેલ છે? કઠલાલ। મહિલાઓમાં બચતની ભાવના તેવો વિકસાવવા માટેની યોજના એટલે સખી મંડળ। સખી મંડળ યોજના હેઠળ મંડળના ગ્રેડિંગ થઈ આવકથી આવકની પ્રવૃત્તિ શરૂ કરવા માટે કેટલા રૂપિયાનો ફંડ આપવામાં આવે છે? 5,000। દીકરી રૂડી સાચી મૂડી યોજનાનો લાભ કોને મળવા પાત્ર છે? અનુસૂચિત જાતિને। દીકરી રૂડી સાચી મૂડી યોજના અંગે કઈ બાબત ખરી નથી? ઉપરના તમામ સાચા છે। રાજ્ય સરકારે કચ્છ કાર્નિવલની શરૂઆત ક્યારથી કરી? 2008। કલ્ચરલ યોજનાનો સૌપ્રથમ વિચાર કોણે આપ્યો હતો? અનિલ કાણે। ગોગા અને દહેજ બંદરને જોડવાની યોજના એટલે કઈ? કલ્ચર। કલ્ચર યોજના અંગે શું ખરું નથી? ગુજરાતની નર્મદા દાદર મહી વાત્રક મેસવા મેસવો સાબરમતી ભોગવો ગેલો અને કાળુબાર જેવી નદીનું પાણી ખંભાતમાં અતિ ઝડપથી વહી જશે। ગરીબી રેખા નીચે જીવતા ગ્રામ્ય અને શહેરી મહિલાઓના કુટુંબ સ્વરોજગારી દ્વારા આર્થિક રીતે પગભર થવા માટેની યોજના એટલે ઘર દીવડા યોજના। દર વર્ષે કૃષિ મહોત્સવની શરૂઆત કયા દિવસથી થાય છે? 31। વિદ્યા સાધના યોજના કઈ બાબત સાથે સંકળાયેલી છે? શિક્ષણ। વિદ્યા સાધના યોજના હેઠળ કઈ સહાય આપવામાં આવે છે? સાયકલ। સરકાર દ્વારા પૂરી પડાતી એમ્બ્યુલન્સ સેવાની ગાડીમાં કયું લખાણ જોવા મળતું નથી? ENRI। નીચેના પૈકી કયો વિકલ્પ સખી મંડળ યોજના સાથે સૌથી વધુ સંબંધ ધરાવે છે? ગ્રામીણ ગરીબ મહિલા અને આર્થિક વિકાસ। ગુજરાતમાં નિર્માણાધીન ક્રાંતિ તીર્થ સાથે કોનું નામ જોડાયેલું છે?
શ્યામજી કૃષ્ણ વર્મા. કન્યા શિક્ષણને પ્રોત્સાહન તેમજ શૈક્ષણિક વિકાસમાં પડતી મુશ્કેલીઓમાં આર્થિક રીતે મદદરૂપ થવા કયા ભંડોળની રચના કરવામાં આવેલ છે? મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ. ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોની 11-18 વર્ષની કિશોરીઓને આંગણવાડી કેન્દ્રો દ્વારા અક્ષર જ્ઞાન આપવા માટે અમલમાં યોજના એટલે કિશોરી શક્તિ યોજના. ગુજરાત સરકારે જ્યોતિગ્રામ યોજના ક્યારથી અમલમાં મૂકી? તો 2003માં. નીચેનામાંથી કઈ યોજના વીજળી સાથે સંબંધિત નથી? આશા. સ્વાગતનું પૂરું નામ શું છે? સ્ટેટ વાઇડ એટેન્શન ઓફ ગ્રેવન્સી બાય એપ્લિકેશન ઓફ ટેકનોલોજી. સ્વાગત શું છે? મુખ્યમંત્રીનો ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ. ખેડૂત પોથીની યોજના ક્યારે ચાલુ થઈ? 1995. મેગા મેટ્રો પ્રોજેક્ટ ગુજરાતના કયા 2 શહેરો વચ્ચે પ્રસ્તાવિત છે? અમદાવાદ અને ગાંધીનગર. MEGA એટલે શું? મેટ્રો લિંક ફોર ગાંધીનગર એન્ડ અમદાવાદ. SPV શું છે? સ્પેશિયલ પ્રપોઝ વ્હીકલ. બારકોડેડ શબ્દ શેની સાથે જોડાયેલ છે? રેશન કાર્ડ. ગુજરાત સરકારનો પ્રાથમિક ગુણવત્તા સુધારવાનો એક ઐતિહાસિક પ્રયાસ એટલે ગુણોત્સવ. કૌશલ વર્ધન યુવા રોજગાર કાર્યક્રમ એટલે ઉમેદ અંગે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ગ્રામીણ યુવાનોને અગ્રતા. ઉમેદ કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ? 2007. શક્તિ સમન્વય યોજનાની શરૂઆત ક્યારથી કરવામાં આવી? 2003. રાજ્ય સરકાર દ્વારા વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત ક્યારથી કરવામાં આવી? 2008-09. સ્કોપ શું છે? રાજ્ય સરકારની અંગ્રેજી ભાષાની તાલીમ આપવાની વ્યવસ્થા. રાજ્ય સરકાર દ્વારા સ્કોપનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? 2007. GIFT નું પૂરું નામ શું છે? ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી. ગિફ્ટ સિટી ગુજરાતમાં ક્યાં આવેલી છે? ગાંધીનગર. મંદ બુદ્ધિના અને શારીરિક ખોટકાપણ ધરાવતા યુવક યુવતીઓની સુષુપ્ત શક્તિઓ વિકસાવવાની રાજ્ય સરકારની યોજના એટલે ઉમંગ. અન્ય પછાત વર્ગો માટે રાજ્ય સરકારની નોકરીઓમાં કેટલાક ટકા અનામતનું ધોરણ આપવામાં આવેલ છે? 27. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ક્યારે યોજાય છે? જાન્યુઆરીમાં. SIR એટલે શું? સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન રિજન. ગુજરાતમાં કન્યા કેળવણીના ઉત્તેજન માટે કઈ યોજના અમલમાં મૂકવામાં આવી છે? વિદ્યાલક્ષ્મી બોન્ડ. મીઠી વીરડી કયા પ્રોજેક્ટ માટે વિચારણામાં છે? અણુ ઉર્જા વિદ્યુત મથક. ગુજરાત સરકારના ઈ મમતા પ્રોગ્રામનો હેતુ શું છે? માતા અને બાળ મરણ અટકાવવું. પોકાર અભિયાન શા માટે શરૂ કરવામાં આવ્યું? ઉર્જા બચાવવા માટે. ઓજસ વેબસાઇટનું પૂરું નામ શું છે? ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ. અક્ષયપાત્ર ફાઉન્ડેશન નીચે પૈકી કયા પ્રોગ્રામ સાથે સંકળાયેલ છે? મધ્યા ભોજન. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલ એટીવીટી કાર્યક્રમનું આખું નામ શું છે? આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો. RTEનું પૂરું નામ શું છે? રાઇટ ટુ એજ્યુકેશન. મહાત્મા મંદિર કયા શહેરમાં આવેલું છે? ગાંધીનગર. ગ્રામ્ય કક્ષાએ માદક હેલ્થ વર્કર કોણ હોય છે? આશા વર્કર. MOU એટલે શું? મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. ગુજરાતમાં ઈ ધરા પ્રોજેક્ટની શરૂઆત ક્યારથી થઈ? 1 ઓગસ્ટ 2004. કોમ્પ્યુટરાઇઝ જમીન રેકર્ડ વ્યવસ્થા પણ એટલે ઈ ધરા. મિશન મંગલમનો પ્રારંભ ક્યારે થયો? 15-2-2012. મિશન મંગલમ યોજના સાથે કઈ બાબત સુસંગત નથી? ફક્ત ગ્રામીણ સાક્ષર મહિલાને અગ્રતા.
સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જેના દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત અને અર્ધસુષુપ્ત શક્તિઓનો વિકસાવી તેની બહુમુખી પ્રતિભાનો વિકાસ કરવો એટલે સપ્ત દ્વારા યોજના। ભારતમાં સૌપ્રથમ કામના બદલે આજનો કાર્યક્રમ ક્યારે શરૂ કરવામાં આવ્યો? 1977 નેશનલ રૂરલ એમ્પ્લોયમેન્ટ પ્રોગ્રામની શરૂઆત ક્યારે થઈ હતી? 1980માં। મા યોજના એટલે મુખ્યમંત્રી અમૃતમ યોજના। મુખ્યમંત્રી અમૃતમ યોજના હેઠળ મહત્તમ કેટલા રૂપિયા સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ કરવામાં આવે છે? 2 લાખ। સ્વાગત કાર્યક્રમ કઈ બાબત સાથે સંકળાયેલ છે? ફરિયાદ નિવારણ। દેશની પ્રથમ મહિલા બેંક ક્યારે શરૂ કરવામાં આવી? 19 નવેમ્બર 2013। સગર્ભા મહિલાઓની સંપૂર્ણ ડાક્ટરી તપાસ સ્ત્રીરોગ નિષ્ણાત દ્વારા થાય તે માટે દર મહિનાની 9મી તારીખે આવા ખાનગી સ્ત્રીરોગ નિષ્ણાતો દ્વારા સગર્ભા મહિલાઓની સંપૂર્ણ મફત તપાસ એટલે માતૃવંદના યોજના। ઉત્તરાર્ધ મહોત્સવ ક્યાં ઉજવાય છે? મોઢેરા સૂર્ય મંદિર। લોખંડ દાન કઈ યોજના સાથે સંકળાયેલ છે? સ્ટેચ્યુ ઓફ યુનિટી। બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ ગુજરાતમાં ક્યારથી અમલી બન્યો? 1 એપ્રિલ 2010। ભારતમાં માહિતી મેળવવાના અધિકાર અધિનિયમ ક્યારથી અમલી બન્યો? 12 ઓક્ટોબર 2005। સર્વ શિક્ષા અભિયાનમાં કઈ વય જૂથ બાળકોને આવરી લેવામાં આવે છે? 6 થી 14। કુંવરબાઈનું મામેરું યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 1995માં। હાલમાં કુંવરબાઈના મામેરા યોજના હેઠળ કુલ કેટલી સહાય આપવામાં આવે છે? 10,000। અનુસૂચિત જાતિની અત્યાચારનો ભોગ બનેલી વ્યક્તિઓને એમના પુનઃસ્થાપનની સહાય માટેની આકસ્મિક યોજના એટલે વીર મેઘમાય આકસ્મિક યોજના। પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ કોને લાભ મળે છે? વાદી મદારી વગેરે વિમુક્ત અને વિચરતી જાતિઓને। સંકટમોચન યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 2001। ગરીબી રેખા નીચે યાદીમાં સમાવિષ્ટ કુટુંબના મુખ્ય કમાવ વ્યક્તિના અવસાન વખતે નાણાકીય સહાય માટેની યોજના એટલે સંકટ મોચન યોજના। મહર્ષિ અષ્ટાવક્ર સમુદાય આધારિત યોજનાના લાભાર્થી કોણ? વિકલાંગ। શક્તિદૂત યોજના કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે? સ્પોર્ટ્સ। ગ્રામીણ ઘર વિહોણા પરિવારોને ઘર બનાવવાની સહાય આપતી ઇન્દિરા આવાસ યોજના પ્રારંભ ક્યારે થયો? 1990માં। ગુજરાત સરકારે મહિલાઓને સલામતી પૂરી પાડવાના ઉદ્દેશથી મહિલા હેલ્પલાઇન શરૂ કરી છે, તેનો નંબર કયો છે? 181। છેલ્લા 5 વર્ષમાં ગુનો બનેલ ન હોય તેવા ગામને રાજ્ય સરકારની યોજના હેઠળ કયું ગામ ગણીને ₹2 લાખ પુરસ્કાર આપવામાં આવે છે? તીર્થ ગામ। તો મિત્રો, આ હતા ગુજરાત સરકાર અને ભારત સરકારની જે યોજનાઓ વિશેની માહિતી। તો મિત્રો, નવી માહિતી સાથે ફરીથી મળીશું। જે મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વિડીયોના એન્ડમાં મારો ફોટોગ્રાફ આવશે, એના પર ક્લિક કરશો તો સબસ્ક્રાઇબ થઈ જશો, જેથી આવી નવી જાણકારી તમને મોબાઈલમાં મળતી રહે। મિત્રો, બીજું એક કે જનરલ નોલેજના પ્રશ્નો મોબાઈલમાં મળવાથી શું ફાયદો થશે? તો મિત્રો, તમે બુક કે મોટી કિતાબ જોડે લઈને ફરી ના શકો, પણ મોબાઈલ સાથે રાખીને પ્રશ્નો રિપીટ કરી શકો, એ ફાયદો રહેશે। તો ફરીથી મળીશું, થેન્ક યુ।